parlé en anglais, en fait, c'est les coucher. Mais... આપણું કામ કાલ પૂરું થઈ ગયું એટલે આપડે આ કામ કરવાનું થશે. ગાડી કરીને દેવાનું. વરસાદ ગજનો નાહી ગયો હાવ. સવારમાં ક્યાંક ક્યાંક કોકોક વાદળા હોય પછી આખો તડકો પડે. આ પેલા તમે જોઈ લીધો હવે, કારણ કે ત્રણ ચાર દિવસે બતાવું છો એનું કામ કઈ ગયું કાલ આવતું. આ ત્રણે કઈ વધારો કયો લાગે બાપા, જરાક જ રહી જતો બાપા હે ને. અમે ઘરે જવો ને હવે ને હું છે વાગ્યું આવી ગયો ને એને એમ કે ટેકો દે હશે વધારે દીધું કામ. અહીંયા થઈ ગયું બસ અહીંયા કરી નાખો જે આમને પછી આમ માંડવી પડામાં પાટલામાં ટોર ના લાગે ખર ના લાગે નકર શાંખ માં રહેવા દેવાય ને પાટલામાં કરી દેવાય તો ખડે ના ઉગે ને ટેકટડી ખુશે નહી તો ના હાલે. તો ગાડી હું બનાવું કે જારવું આગળ જરાક જારવું છે આ બધું ધૂળ બૂર કાઢવું જોઈએ નકર સાહેબ સાબો ઉસો જરાક ઉસો રાખવો જો હા. અહીંયાથી જોબમાં પાણી પીવું છે ને એ રીતના ધોરિયા જેવું રાખવા આમ જોલ જેવું હા હા ના ભલે આમ જરાક ઢાળ જેવું થઈ જાય. તો તમે વિડીયોમાં બનાવજો અમે છે ને આજ આજ કામ કરવાનું છે આખો દી. અને અહીંથી જો આ નળી છે ને દેખાઈ ગઈ ખોઈદ્યું એટલે ક્યાં જાય ખબર. અહીંથી અમને જાય જાય વાંજો સિકુડીને થડ પા નળ દેખાય. અહીંયા આવે પાણી જો અહીંયા એ ટાકાનું પાણી અહીંયા આવે. બાકી બાથરૂમના ટાંકા ભરવાનું પાણી અંડરગ્રાઉન્ડ નાખવા લેજો. અહીંથી અમને દિવાલમાં અમને બુજ પછી અહીંથી નીકળેલું મોઢું. ભાઈ તમને કોઈ કામ બતાવું આ બી કરવાનું છે કરો ને ભાઈ. બાકી છે ને માલ અમારા લઈ લ્યો હોખિયા એમાં આને તમે ઓળખો અને આશે ઓલો રાખલો જ જબડો થઈ ગયો ઓળખાય નહીં. હાવ હોજો કઈ બોલે જ નથી. ત્રણ વાગે જરાક શ્વાસ પીવાનું મોડું થાય ને તો ત્યાં જરાક બોલે આખો દી ખાધા રાખીને પીડો હોય. આશે રાજ આ તો બહુ હોય થી ચડી ગયું ઓળખાય નહીં જબડું થઈ ગયો રાજ જોવા દે. સૌથી હોજે મોજું છે ને રાખેલો અમારા આવ ઠંડો એ માથે પંખો પીરે પીડો હોય. હવે પણ ઓલું ગાડીયું કેરવી નાખું તો તમે હમણાં અમે કરી લ્યો. એમાં હજી સિમેન્ટ નાખવો જોઈએ મને એવું લાગે કેરવું ને પણ ખબર પડે.
જાય કેરવીને પલાળી દીધું હોય. આ બાજુ બાપુ પાછું પાણી સાટી આવે, જે આ પાણી રૂકાઈ જાય ને પછી આપણે નાખવાનું ચાલુ કરી દેવું ગાડી. પછી જરા કઈ આવવાનું પોરું ખવાઈ ગયું, કારણ કે ગાડી લગભગ બહુ જાડ્યું છે, થાકી ગઈ કેરવી લઈને. દવા ગરમીથી નાઈ રહ્યો, જરા મજા ભરી આવી ખાવાની. હાલો મીઠો કરી દો, મેં ચાબો ચાલુ આ પાણી પી શિવો ખાઈ જાય. કુમતમાં જણાવજો મગન મગન ભાઈ કાંઈ છે. હા મગન ભાઈ કુમત તો કરતા હોય, વાત તો હું બધી કુમત રિપ્લે દેવાનું હોય ને ટાઈમ ના હોય. અને વેલ્યો રાખલો કઈ ટેન્શન ને બિંદા સૂતો. હાલો મિત્રો, હાડા બાર થયા હે અને ફાઈનલી હેડો લઈ લીધો હે, વાત લીધું હતું ધ્રાબો કરવાનું, અહીં ફાઈનલી થઈ ગયું પૂરું. નામી આમ ખુલ્લું થઈ ગયું, મોકરણ જેવું લાગે હવે જોઈ ગયો. નકો ઉસાણી શું નતું ને બધું એમ થાય ખાકર છે, આમ પકતાણ જેવું થઈ ગયું. ઓલો ના ભાઈ જોઈન્ટ થઈ ગયો એટલે ને. હા ગાડી થકવી લીધા, બે ગાડી ઓલા કાકડી વાળા કરવા પડ્યા ઓડા. અને પછી આપણે માથે જઈ નાખવાનું હોય ને ઝીણું કાકડી વગર ને ઈ કર્યું, એ કહીતું ભાઈ હોય તને ફગારા કર્યા સારા કાઢી જાય ને. બપોર સુધી બપોર પછી કઈ કામ નથી કરવાનું, નિંદર કરવી હબાવી થકવી લીધા. રામા જોગી ગયો હતો બીજો દિવસ, કાલ આપણે ધાબો કર્યો હતો બપોર સુધી જ વ્લોગ બનાવ્યો હતો. લીંબુ હોતો તમે કાપી નાખવાની, લીંબુ આવ્યા એમ તો બેસી આપ. હા હે ને બીપર જો વાવાઝોડામાં પરવા આવ જાડવા તો સારી ફરી ગઈ ને માન દીવ થાળ્યા. લીંબુડીમાં બહુ ઓલી ડેમેજ થઈ ગઈ, આજે તેદીના દર ખા હું કઈ ગયા હતી બરાબર. વાત લીંબુડીની કહો તો વચમાં કોલ આવી ગયો એટલે વિડીયો આપણો કટ થઈ ગયો, તો હું બોલતો હતો કઈ હું. પછી જોયું ને તો આમાં આવી જ નહીં ક્લિપ. એટલે હે ને લીંબુડી આપણે હે ને બીપર જો વાવાઝોડામાં વરસ દી થઈ ગયું 14 તારીખે આવ્યું હતું ને પવન. તે દિન ટૂંકમાં હાવ ટૂંકમાં ઓળા વાયો ને ખબરનો ખારો પવન માં ભરી ગઈ હતી. તે પછી માનમાં નથી કોઈ રી હું એટલે રૂકલ રૂકલ દર રાખ્યું કાપે છે બાપુ. આજ એવું બધું છે ને પરવા આવે તો વરસાદ ફૂલ આવી ગયો છે નથી આવડે હબાવનો. અને કાલના વિધિમાં આપણે વાત કરતી હોય ને મોબાઈલ લેવાનું છે, મોબાઈલ લઈ લીધો છે. દિલ્હીમાં આવી જાય એટલે પછી આજે આવે છે કાલ આવે જામનગરથી તે ભાઈ લઈ લીધો છે. કિયો મોબાઈલ આવે જરા કમેન્ટ માં જણાવી નાખજો, પડી જાય બે ત્રણ દી માં તો એ કિયો હે ને જરા કમેન્ટ કરી નાખજો. બાકી કઈ કઈ કામ છે નહીં, ઉકાળી ને તો હાથી નું ફિટ કરી કલર તો જોકે હુકાઈ ગયો હે. છેલ્લે આપડે બોલ માં કર્યો હતો અને છૂટી ગયા. અત્યારે હું ચોટ્યો હાથમાં હુકાવા દેવું જો થઈ ગયા બધી જગ્યા બદલાવ નાખો ને તો વાંધો નહીં આવે. જોડાય રહેજો વિડીયોમાં, કંઈ ખાસ કામ નથી ટૂંકમાં એવું હમું નમું નહીં જીણું મોટું કરવાનું હે. હાલ મિત્રો મુદ્દાના ખાડા તન થયા છે, હોરી એક નવું કામ ગોતી લીધું હે. શું ખબર નવા બધા ઉખર મારો શું ગોઈ તું કામ હે ઝીણો માલ બધો હે ને ભંગા હાટે દુસો સોરી ગાજીનું હતું લાંબીને ક્યાં પાણી બહુ પડે એટલે બાપુ કી કે આમાં માથે ધ્રાબો કરી જાય. આ બધું ચોખ્ખું કરી માથે બધો ગુસ્સો થઈ પછી ધ્રાબો કરી જાય ને તો આમાં વાંધો ના આવે, શોર્ટ સર્કિટ થવાની શક્યતા ઓછી રહે. એટલે એ બધું બપોર પછી જો કામ ઉપાડ્યું હે
બધું ચોખ્ખું કરી નાખીને પછી માથે ધાબો કરી નાખે તો પાણી પડવું થઈ જાય બંધ. આબુસન ક્યાં નાખ્યું હવે? તમારે કેમ ફિટ કરવો જો હવે હું તો વાટો બધે હું બધો ધાબો કરવાની જરૂર છે નહી. પણ આપડે મેન જે છે ને લાઈટ નો ઘર વપરાશ ને મોટર માં જાય ને એમાં ટૂંકમાં સાઇડલી જેવું કહું જેથી કરીને વાસઠ પરબારી માલિકો જાય નહીં. બીજા નંબર માં આપડે છે મોબાઈલ આવી ગયો, જામનગર આવી ગયો, મોટા ભાઈ પાસે ઓનલાઈન ગયો હતો, સ્ટોરી રાખી દીધી ઇન્સ્ટાગ્રામ માં, જેને જોયું હોય ખબર હોય કોમેન્ટ કરી દેજો કયો છે. આવે તો આપડે અહીંયા આવી જાય, જેને કહો ચાર્જ જાય ને બધું લેવાનું હોય ને એટલે કાલ આવી જાય. લગભગ કોમેન્ટ કરી દેજો કયો છે, બરોબર. કાલના વિડીયોમાં આગલા વિડીયોમાં તમને બતાવીશ. હવે શું કરવું? પેટ્રોલ કી ચોરી કી જા રહી હૈ દિન દહાડે. બાપુ કી ગાડી છે ક્યુકિ વો જુગાડ કરના હૈ ના, ડાબા ટૂટ ગયા હૈ ના. મેરી ગાડી મેં પેટ્રોલ નિકાલના થોડા મુશ્કિલ પડતા હૈ, ઇસલિયે ઇસ સ્પ્લેન્ડર મેં સે નિકાલ રહા હું. ઇસમે હૈ ના બહુ આસાની સે નિકલ જાતા હૈ, તો પેટ્રોલ નિકાલ લેતા હું, ફિર બતાતા હું કેસે મેં જુગાડ કરતા હું. મિત્રો આપણે એટલો કંઈક સોસિયો લીધો હે, સોસિયો તમારે પેટ્રોલ લેવાનું હે. સોસિયાની તો કાલી બોટલ હે, આ 250 ml બોટલ હે. આપણે લગભગ થોડુંક જોઈ રાખ્યું એટલે 200 ml જેટલો હે, એટલો તો કાફી થઈ પડી. થર્મોકોલની સીટ તો આપણી બહુ જાજી પડી એટલે જો હે ને લગભગ કલાકમાં જ થઈ જાય આપણે તેડ દેવાનું. તો સૌથી પહેલાં આપણે હે ને ઢાંકણું ખોલી વાઇટ કામાં પેટ્રોલ નાખવાનું છે. જો તમે કઈ રીતના બને નહી આટલું નાખી આગળ ઢાંકણું દઈ દેને એટલે ઉડી જાય. જો જો આપણે આ રીતના ધીમે ધીમે ઉગાડશું જવાનું, ઉગાડવા જવાનું. જેવું જે વાટ કામ પેટ્રોલ હોય ને ત્યાં સુધી આમને થર્મોકોલની સીટ ઉગરતી જશે, પછી એક મસ્ત મજાનું પેસ્ટ જેવું થઈ જશે, ટૂંકમાં ટ્યુબ જેવું. પેટ્રોલ થઈ રહ્યું થાય ને એટલે તો આમાં જાય ને થોડીક વાર લાગતી એટલે હે ને હું ઉગાડી લઉં, નકર થઈ જશે વિડીયો લાંબો તો બધું ઉગાડી ના સુધી બતાવીને. તો ગાડી ના ઝીંકા ઝીંકા કટકા કરીને તો વેલે રહું ઉગડે, નકર પછી વાર લાગે. ટૂંકમાં ઓળાતું જાય. જિંકી ફાટકી છે આ બધું નાખે કે ભરાય નહી. હલો તમે હે ને પલ્લા લો પછી તમને બતાવું. હલો તો મિત્રો આપણે જે ઓલા ઝીંકા કટકા હતા ને બધા ઉગાડ નાખ્યા, અને જ્યારે પેટ્રોલ વધારે થાય ભલે હોય ઢીલું હોય એમ હરો, તો પછી ચોટાડું અઘરું લાગે બહુ યાદું થઈ જાય ને. તો આવું કંઈક પેસ્ટ બન્યો છે, હવે એને લગાડવાની ટ્રાય કરી. ટૂંકમાં ગુંદ જીવું થઈ જાય એકદમ ગમ જીવું. હાલો તો ટ્રાય કરી કેવું ચોટે હું છે. આપણે કોઈ અખતરો નથી કર્યો, પેલી વાર ટ્રાય કરી. શું થાય બાપુ? ખબર નથી, ટ્રાય કરી આપણે. પેલા તો હા ને આપણા બ્રશ થઈએ ને આમાં ધૂળ જામી ગઈ ને બધી કાઢી લઈએ તો હેરખો માલિકો થોડું ઘણું ઉતરે તો વાંધો ના આવે, નકર ના તૂટે એટલે જરાક સાફ કરી નાખું ફટાફટ, પછી આપણે પેસ્ટની ટ્રાય કરીએ. જો આ રીતના આપણે તૂટતું નથી રેસા લઈ પેટ્રોલ હોય ને તો હાથમાં નહીં છૂટે, નકર હાથમાં છૂટી જાય પાછું જાહે નહીં. આ રીતના હોય ને પેટ્રોલ વાળા હાથ હોય ને મજા પેટ્રોલ થોડુંક રેવા દેવાનું, તો આમાં આરામથી આપણે ફાટી ગોળીમાં ઉતારી શકી. ઘટી અગત્યનો માલ પાછો બનાવવો જોઈએ, પાપ
ટ્રાય કરીએ આપણે કેટલાક પગે હું છે બનાવી લઉં. મેં આપણે પેટ્રોલ લગી ઘણું બોટલમાં કાઢેલું છે. આ રીતે મેં દુઃખી દીસી થતું જોઈને આમ થાય પછી બહુ આપણે બોલાવી ને, કારણ કે પેટ્રોલ ઉકાઈ જાય ને આંગળીમાંથી એટલે ચીપકતું આવે. બહુ જીવારા નહીં ઓલું કરવાનું. તો ફટાફટ કરી લઉં કેટલાકમાં થાય કામ. મિત્રો આપણે છે ને વાંધો ના આવ્યો, ઘટ્યું નહીં, બધેમાં થઈ ગયું, માપો માપ જ થયું. અને આ રીતના લગાડ્યું છે. હવે શું થાય કાલ પરમ દિવસે ટ્રાય કરીએ માથે પાણી રેડી. અને આમ જો હાથમાં બહુ ધ્યાન બહુ રાખ્યું ને તો એ આ બધું છૂટી ગયું. હવે સાબુથી કે પાણીથી કે નહીં જાય. અને પાછું આપણે પેટ્રોલથી જ હાથ ધોવા જો હે તો જ જાહે. તો પેટ્રોલથી હાથ ધોઈ લઉં, વાચકો ધોઈ લઉં અને કરી નાખું પૂરો વિડીયો. કયો કદાચ ગોમાં જણાવજો ને તમે કોઈ આનો ઉપયોગ કર્યો હોય તો જણાવજો. હું થાય આ સક્સેસ છે કે સક્સેસ નથી, પાણી ટપકે કે ના ટપકે, કે જો કોઈ અખતરો કર્યો હોય કમેન્ટમાં જણાવજો. આપણે પહેલી ફેર કર્યો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.